હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું કલાની રસોઈમાં। આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રન સ્ટાઇલ ભાખરવડી। જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો। હવે એક બાઉલમાં 1 કપ જેટલો મેંદો, સ્વાદ અનુસાર મીઠું અને મુઠ્ઠી પડતું તેલનું મોણ લઈ સરસ રીતે લોટ ધીમે ધીમે પાણી નાખતા જઈ કડક બાંધી લેવું। લોટ બંધાઈ જાય એટલે તેમાં ઉપર તેલ લગાવી 10 થી 15 મિનિટ ઢાંકીને રાખી દઈશું। હવે એક પેનમાં 1 ચમચી જીરું, 1 ચમચી ધાણા, 1 ચમચી તલ અને વરિયાળી 2 મિનિટ સુધી શેકી લઈશું। ત્યારબાદ તેને નીચે ઉતારી ઠંડા પડવા દઈશું। હવે આ જ પેનમાં અડધા કપ જેટલું કોપરાનું ખમણ 1 મિનિટ માટે શેકી લઈશું। હવે શેકેલા મસાલાને મિક્સચરના જારમાં લઈ ચાલુ બંધ કરીને અધકચરું વાટી લઈશું। હવે તેમાં હિંગ, મીઠું અને લાલ મરચું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું। હવે 3 થી 4 ચમચી આંબલીની પેસ્ટ અને 2 ચમચી ગોળ લઈ સારી રીતે બધું મિક્સ થઈ જાય અને પેસ્ટ એકદમ ઘટ્ટ થઈ જાય તે રીતે આપણે તેને બનાવી લઈશું। તમે જોઈ શકો છો કે પેસ્ટ કેટલી સરસ ઘટ્ટ થઈ ગઈ છે। તો આપણે તેને હવે 2 થી 3 ચમચી જેટલી સેવ લઈ તેમાં મસાલો ઉમેરી કોપરાનું છીણ ઉમેરી મિક્સ કરી લઈશું। ત્યારબાદ એક લુવો લઈ પાતળો એવો રોટલો વણી લઈશું। રોટલો વણાઈ જાય એટલે તેની ઉપર આપણે બનાવેલું આંબલી અને ગોળનું મિશ્રણ લગાવી દઈશું। સારી રીતે બધી બાજુ લગાવ્યા બાદ મસાલો ઉમેરી પછી તેના પર આપણે વેલણ ફેરવી લઈશું। હવે તેને ગોળ ગોળ રોલ વાળવાનું ચાલુ કરશું। રોલ ધીમે ધીમે વાળવો। આ રીતે રોલ ધીમે ધીમે વાળતા જઈ થોડો ફેલાવી લેવો। હવે તેના કાપા કરી લઈશું। કાપા થઈ જાય એટલે તેને હથેળીની મદદથી પ્રેસ કરી દઈશું। આ રીતે બધી જ ભાખરવડી તૈયાર કરી લઈશું। સેમ પ્રોસેસથી બીજી ભાખરવડી પણ બનાવી લઈએ। બધી ભાખરવડી તૈયાર થઈ જાય એટલે એકદમ ધીમા તાપે આપણે તેને તળી લઈશું। એકદમ ધીમે ધીમે હલાવતા જઈ આપણે તેને તળી લઈશું। તમે જોઈ શકો છો કે આપણી ભાખરવડી કેટલી સરસ કડક અને ક્રિસ્પી બની છે। જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। થેન્ક યુ।